હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ 7 વિષય ગણિત, જેમાં આપણે ચેપ્ટર નંબર 9 છે સમય સંખ્યા, જેમાં પ્રશ્ન નંબર 8 આપણે પૂછ્યા હતા. બાદબાકી કરો. 11/12 પેલો છે 11/12 માઇનસ 5/24. ચલો 11/12 એમના આપણે 24 અને 12ના બંનેના છેદ અલગ અલગ છે, એટલે 24 અને 12નો આપણે લસા લઈશું. કે 24 અને 12નો લસા કેટલો આવશે? 2 જ લઈએ. 24 અને 12નો લસા આવશે 12 આવશે, કારણ કે 12 દુ 24 થશે, અને એટલે અહીંયા છેદમાં આપણે 24 આવશે. છેદમાં 24 કરવા માટે છેદમાં કેટલા વડે ગુણશું? 2 વડે. તો અંશમાં પણ કેટલા વડે ગુણવાના? 2 વડે. એટલે કેટલા થશે? 11 દુ 22 થશે. છેદમાં 24, અને ઓલરેડી બાજુનામાં તો 24 છે જ છેદમાં, એટલે 22 માઇનસ 5. હવે 22માંથી 5 કાઢશું તો કેટલા આન્સર આવશે? 17 છેદમાં આવશે 24. ચલો, આ બંને છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે આપણો આન્સર આવશે 17 માઇનસ 24. એના પછીનું છે બીજું છે 2/3/8 માઇનસ 3/1/12. ચલો 2/3/8 માઇનસ 3 એ બંને શું કહેવાય? મિશ્ર સંખ્યામાં કહેવાય. એમને આપણે અપૂર્ણાંકમાં ફેરવશું. પહેલાં અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું. 8 આ બંનેનો ગુણાકાર, એટલે કે 8 ગુણ્યા 2 થશે 16. 16 ને 3 19/8 માઇનસ 12 તેરી 36 ને 1 37 37/12. હવે એ બંનેનો લસા શું થશે? 24. 8 તેરી 24 અને 12 દુ 24, એટલે 8ને કેટલા વડે ગુણશું? 8ને 3 વડે. તો અંશમાં 3 વડે ગુણવા પડશે, છેદમાં 3 વડે ગુણશું એટલે, અને 37/12. 12ને 2 વડે ગુણશું તો અંશમાં પણ 37ને 2 વડે ગુણવા પડશે. ચલો 19 તેરી 57 અને 37 દુ 74 છેદમાં 24. 57માંથી 74 જશે તો કેટલા આન્સર આવશે? -17, કારણ કે 57 એ નાના છે અને 74 એ મોટા છે, એટલે આગળ માઇનસની સાઇન આવશે. -17/24. ત્રીજો દાખલો છે 6/3/10 માઇનસ 2/1/15. આપણે પહેલાં મિશ્ર સંખ્યામાં આપેલી છે અને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું, એટલે કે 6 ગુણ્યા 10 એટલે 60, અને 60 પ્લસ 3 એટલે 63. 63/10 માઇનસ 15 દુ 30 ને 31/15. હવે બંનેનો છેદ સરખો કરવા 15 અને 10નો લસા થશે 30. તો જોઈએ 10માં 30 વડે એટલે 3 વડે ગુણશું, એટલે ઉપર પણ 63 ને 3 વડે ગુણશું. 15ને 2 વડે ગુણવા પડશે એટલે 30 આવશે, જ્યારે 31ને પણ 2 વડે ગુણશું. હવે છેદમાં બંનેના છેદ સરખા થઈ ગયા 30. હવે 63 ગુણ્યા 3 કેટલા થશે? 189 માઇનસ 62. કેટલા છે? 62. 31 દુ 62. હવે 189 માઇનસ 62 એટલે કે 127ના છેદમાં આવશે 30. હવે જોઈએ આપણે આ સંખ્યાને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવાની છે. 127ના છેદમાં 30 છે એને મિશ્ર સંખ્યામાં ફેરવવાની છે, એટલે કે 30 ચોક 120 થશે. 30 ચોક 120, અને એમાં કેટલા એડ કરશું એટલે 127 થશે. 7 એડ કરશું એટલે 127 થશે, એટલે કે 4/7/30 એ આપણો આન્સર આવશે. 7/30. એના પછીનો જોઈએ ચોથો દાખલો
4 પૂર્ણાંક 3/8 માઇનસ 2 પૂર્ણાંક 1/6. ચલો પહેલાં આપણે અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવશું. 8 ચોક થશે 32, 32માં 3 એડ કરશું એટલે 35/8 આવશે. એના પછી 2 પૂર્ણાંક 1/6 એટલે કે 6 દુ 12, 12 ને 13, 13/6. હવે બંનેના છેદ સમાન કરવા લસા લેવો પડશે. લસા થશે 24. અહીંયા 8ને આપણે 3 વડે ગુણશું એટલે 35ને પણ 3 વડે ગુણશું એટલે 35 તેરી 24, 35 તેરી 105 માઇનસ 6ને આપણે 4 વડે ગુણશું એટલે 13ને પણ 4 વડે ગુણશું. 13 ચોકું 52 થશે. ચલો આ બંનેનું બાદબાકી થશે 53/24. એટલે આને આપણે અપૂર્ણાંકમાં ફેરવશું. 24 દુ 48, એમાં 5 ઉમેરશું એટલે આપણે 53 મળશે. એટલે આપણે એને મિશ્ર સંખ્યામાં ફેરવશું. 53/24 છે અને 2 પૂર્ણાંક 5/24 આન્સર આવશે. આગળના દાખલા જોઈએ. 9મો છે ગુણાકાર કરો. પ્રશ્ન 9મો ગુણાકાર કરો, જેમાં પહેલું છે 27/28 ગુણ્યા 20/21. 27 એટલે 27ના આપણે અવયવ પાડીએ. 27ના અવયવ પાડીએ 9 તેરી 27 થશે અને 4 સત્તા 28 થશે. હવે 20ના અવયવ પાડીએ. 5 ચોકું 20 થશે છેદમાં 21 એટલે 7 તેરી 21 થશે. ચલો હવે આ બધાના છેદ ઉડાડશું આપણે. 3 3 કેન્સલ થશે, 4 4 કેન્સલ થશે. ઉપર અંશમાં વધ્યા 9 અને ગુણ્યા 5 એટલે 9 પંચા 45 અને છેદમાં વધ્યા 7 ગુણ્યા 7 એટલે આપણને 49. આન્સર કેટલો આવશે? 45/49. એના પછીનો દાખલો જોઈએ, જેમાં 5/8 ગુણ્યા 18/25. ચલો 5/8 એટલે કે 5/8ના અવયવ પડશે 4 ગુણ્યા 2 ગુણ્યા 18 એટલે 6 તેરી 18 છેદમાં 25 એટલે 25 25 25. હવે છેદ ઉડાડશું તો 3 દુ 6 થશે. 5 5 કેન્સલ થશે. અંશમાં વધ્યા 3 અને 3 એટલે 9. 3 તેરી 9 છેદમાં વધ્યા 4 ગુણ્યા 5 એટલે 9/20. કેટલો આન્સર આવશે? 3 તેરી 9 અને 4 પંચા 20. હવે આગળનો દાખલો જોઈએ. 11/4 ગુણ્યા 16/33. 11/4 11 અવિભાજ્ય છે એટલે 11 એમ જ રહેશે. 4 એટલે 2 દુ 4 થશે ગુણ્યા 16 એટલે ચોકે ચોકે 16 છેદમાં 33 એટલે 11 તેરી 33. 11 કેન્સલ થશે. આ 4 કેન્સલ થશે એટલે 4/3. હવે આને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવશું એટલે 3 એકુ 3, 3 ને 1 4. 1 પૂર્ણાંક 1/3. આગળ જોઈએ 2 પૂર્ણાંક 7/9 ગુણ્યા 12/35. 9 દુ 18, 18માં 7 ઉમેરશું એટલે 25/9 આવશે ગુણ્યા 12/35. હવે 25ના અવયવ પડશે 5 ગુણ્યા 5 અને 9ના અવયવ પડશે 3 ગુણ્યા 3 ગુણ્યા 4 તેરી 12 થશે
35 એટલે 7 પંચા 35. હવે છેદ ઉડાડશું આ બંનેના, તો 5 5 કેન્સલ થશે, 3 3 કેન્સલ થશે, અંશમાં વધ્યું 5 ગુણ્યા 4 એટલે 20, અને છેદમાં 7 ગુણ્યા 3 એટલે 21. 20ના છેદમાં 21 એ આપણો આન્સર આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે ગુણાકાર કર્યા, સરવાળો, બાદબાકી અને ગુણાકાર આપણે શીખી લીધા. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભાગાકાર વિશે શીખીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ, બાય.